સુવાળી કે સુવાળો એ શબ્દ બોલતા જ હંમેશા આપણને રેશમ અથવા તો મલમલની યાદ આવી જાય, પણ આજે હાથથી અડકતા સુવાળી લાગે એવી નહીં, પણ એકદમ ભૂક્કો થઈ જાય અને ગળાને સુવાળી લાગે, થોડા એવા ગળપણ સાથે સડસડાટ ગળા નીચે ઉતરી જાય તેવી દિવાળી માટે સ્પેશિયલ આજની વાનગી સુવાળી બનાવીએ. આ પરફેક્ટ માપ અને આપેલી ટિપ્સથી સુવાળી પૂરી બનાવશો ને તો તે 1 મહિના સુધી એ સ્વાદની અને સારી રહે છે. સુવાળી પૂરી આમ તો મેંદાના લોટની બને છે, પરંતુ આજે આપણે સુવાળી બનાવવા માટે અડધો કપ ઘઉંનો લોટ લઈશું. તેમાં અડધો કપ મેંદો ઉમેરવાનો છે. સાથે 1 ચપટી જેટલી એટલે કે 1/8 ટીસ્પૂન મીઠું ઉમેરશું, કારણ કે સુવાળી છે ને તે સ્વાદમાં મીઠી હોય છે. સાથે જ તેમાં 2 ટીસ્પૂન ચોખ્ખું ઘી ઉમેરવાનું છે અને તેને બંને લોટમાં હાથ વડે મિક્સ કરી દેવાનું છે. મિક્સ કર્યા પછી જુઓ આ રીતે મુઠ્ઠી વડે તેટલું મોણ જોઈશે. હવે તૈયાર કરેલા લોટને સાઈડમાં રાખી દઈએ અને ગેસની લો ફ્લેમ પર એક પેનમાં 1/4 કપ ખાંડ ઉમેરશું અને તેમાં એટલું જ એટલે કે 1/4 કપ પાણી ઉમેરી અને ગરમ થવા દઈશું. લગભગ 1 મિનિટ જ મિક્સ કરતાં ખાંડ છે ને તે પાણીમાં ઓગળી ગઈ છે. અહીં આપણે ચાસણી નથી કરવાની, પણ ફક્ત ખાંડ પાણીમાં ઓગળી જાય ને એટલે 1.5 થી 2 ટીસ્પૂન સફેદ તલ ઉમેરી દેવાના છે અને સહેજ એવું ગરમ કરી અને મિક્સ કરશું. સુવાળી બનાવવા માટે તલ છે ને તે લોટમાં પણ ઉમેરી શકાય, પણ આ રીતે પાણીમાં ઉમેરવાથી તલ છે ને તે ફરસા થઈ જાય છે અને તળાવા સમયે પૂરીમાં ફૂટી અને અલગ નહીં પડે. બસ પાણીમાં તલ મિક્સ થઈ જાય ને એટલે હવે ગેસ બંધ કરી આ મીઠા પાણીને ગેસથી નીચે ઉતારી સાવ ઠંડુ થવા રાખી દેવાનું છે. લગભગ 10 મિનિટ પછી આ પાણી સાવ ઠંડુ થઈ ગયું છે. તો બીજી સાઈડ ઘીનું મોણ આપી તૈયાર રાખેલા લોટમાં આ ખાંડ અને તલનું પાણી ઉમેરતા જઈ એકદમ કઠણ લોટ બાંધવાનો છે. સુવાળી પૂરી બનાવવા માટે લોટ છે ને તે કઠણ જ રાખવાનો અને આ પરફેક્ટ માપથી લોટ બાંધીએ ને તો સુવાળી પૂરી બનાવવા માટે જોઈએ ને તેવો જ કઠણ લોટ બંધાઈ જશે. બધું મિક્સ કરતા જઈને લોટ બાંધતા હવે લોટ બંધાઈ ગયો છે અને જુઓ કઠણ પણ રહ્યો છે. તો આ લોટને થોડો એવો મસળી લેવાનો અને ત્યાર પછી ઢાંકી 15 થી 20 મિનિટ કૂણવા રાખીએ. 20 મિનિટ પછી ખાંડનું પાણી ઉમેર્યા હોવાથી આ લોટ વધારે કઠણ થઈ ગયો છે અને ફરસી પૂરી બનાવવા માટે આ લોટને વર્ષોથી ખાંડવામાં આવે છે. તો તેના માટે ખાંડણીનો દસ્તો લઈ આ લોટને આ રીતે ખાંડવાનો છે, જેથી લોટ છે ને તે થોડો એવો સોફ્ટ થઈ જશે અને તેમાંથી બનતી પૂરી છે ને એકદમ ગળા નીચે ઉતરી જાય ને તેવી સુવાળી બનશે. લગભગ 3 થી 4 મિનિટ આ રીતે લોટની સાઈડ ચેન્જ કરતા જઈ અને ખાંડ્યા પછી હવે અહીં જોઈ શકાય છે કે સુવાળીનો લોટ છે ને તે થોડો એવો સોફ્ટ થયો છે, પરંતુ એકદમ સોફ્ટ નથી થયો અને પરફેક્ટ સુવાળી બનાવવા માટે આવો જ લોટ જોઈશે. હવે આ લોટને પાટલી પર લઈ અને 2 હાથ વડે મસળી લાંબો રોલ બનાવી લેવાનો છે. ધીમે ધીમે કરતા પતલો રોલ વળી અને તૈયાર થઈ ગયો છે. તો ચપ્પુની મદદથી તેના આ રીતે એક સરખી સાઈઝની પૂરીથી સહેજ મોટી અને રોટલીથી સહેજ નાની વણી શકાય ને તેવી સુવાળી બને ને તેવા લુવા કટ કરી લેવાના. અહીં આ રીતે બધા જ લોટમાંથી એક સરખા કટ પાડ્યા પછી બનેલા લુવામાંથી એક લુવો હાથમાં લઈ બંને હાથ વડે પ્રેસ કરી થોડું જોર લગાડી ગોળ લુવો બનાવી અને તૈયાર કરી લેવાનો. હવે આ લુવાને પાટલી પર રાખી કોરા લોટના ઉપયોગ વગર જ સુવાળી વણવાની છે. અહીં જો કોરો લોટનો ઉપયોગ કરીએ ને તો આ સુવાળી છે ને તે તળ્યા પછી એકદમ કડક થઈ જશે અને ફરસી નહીં રહે. માટે લોટ એટલો કઠણ બાંધવાનો કે એકદમ પતલી પૂરી કોરા લોટના ઉપયોગ વગર જ વણી શકાય. અહીં સુવાળી પૂરી વણાઈ ગઈ છે અને નીચે તમે જોઈ શકો છો કે મારો હાથ છે ને આસપાસ દેખાઈ રહ્યો છે. એટલી પતલી અને ટ્રાન્સપરન્ટ વણવાની છે. વણેલી સુવાળીને હવે એક ડીશમાં રાખી દઈશું. અહીં આ રીતે 4 થી 5 સુવાળી વણી અને તૈયાર કરી લીધી છે. બીજી સાઈડ ગેસની લો ફ્લેમ પર તેલ પણ ગરમ કરવા રાખી દીધું. આ સમયે ગેસની ફ્લેમ લો રાખી સુવાળી માટે બરાબર તેલ ગરમ થઈ ગયું છે કે નહીં તે ચેક કરવા માટે સહેજ એવો લોટ તેમાં ઉમેરશું. જુઓ લોટ તળાઈ તુરંત ઉપર આવી જાય છે એટલે સુવાળી માટે જોઈએ તેવું તેલ ગરમ થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ જ રાખતા એક પૂરી આ રીતે તેમાં ઉમેરી દેવાની. ધીમે રહી ઉમેરતા આ પૂરી ધીમે ધીમે કરી તેલમાં ઉપર આવી જશે. ત્યાર પછી તેની સાઈડ ચેન્જ કરવાની અને ઝારાની મદદથી સુવાળીને ઉપરથી પ્રેસ કરતા જઈ અને તળવાની છે, જેથી તે ફરસી પણ બનશે અને કડક પણ થશે. સાથે તેમાં તેલ પણ નહીં ભરાય. આજે મેં આ સુવાળી પૂરી તેલમાં તળી છે, પરંતુ આ સુવાળી ઘીમાં બનાવી હોય ને તો ઘીમાં પણ તળી શકાય.
બસ આ રીતે સાઈડ ચેન્જ કરતા જઈ અને ઝારા વડે પ્રેસ કરતા જઈ ઉપરથી અને કિનારેથી ગુલાબી બ્રાઉન કલરની સુવાળી બને ને એટલે તૈયાર થઈ ગઈ છે. આ સમયે આ સુવાળી થોડી પોચી પણ લાગશે, પણ તો સુવાળી જેવી ઠંડી થશે ને એટલે ઓટોમેટિક કડક ફરસી બની જશે. બસ તેલમાંથી નિતારી સુવાળીને એક ડીશમાં કાઢી લેવાની. આ જ રીતે બધી સુવાળી વણતી જવાની અને ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર ગુલાબી બ્રાઉન થાય ને તેવી તળી લેવાની. એકદમ પરફેક્ટ આ માપ સાથે દિવાળીના તહેવાર પર આ સુવાળી બનાવી અને રાખશો ને તો 1 મહિના સુધી એરટાઇટ કન્ટેનરમાં એ સ્વાદની અને સારી રહે છે. ધીમે ધીમે કરી બધી સુવાળી બની અને તૈયાર થઈ ગઈ છે. અને એક સુવાળીને હાથમાં લઈને પ્રેસ કરતા જુઓ એકદમ ચૂરો થઈ જાય ને એવી ફરસી અને મોંમાં મૂકતા તો ગળા નીચે સડસડાટ ઉતરી જાય ને તેવી સુવાળી બની અને તૈયાર થઈ છે ને એકદમ સહેલી રીત સુવાળી બનાવવાની. આ દિવાળીના તહેવારમાં વર્ષો જૂની આ રીતથી આ સુવાળી જરૂરથી બનાવજો. સાથે જ દિવાળી ઉપર તમે બીજી કઈ કઈ નાસ્તાની વાનગી બનાવો છો તે પણ કહેજો, અને તમારે અમારી ચેનલ ઉપર બીજી કઈ કઈ દિવાળીના નાસ્તાની વાનગી જોવી છે તે પણ કોમેન્ટ બોક્સમાં લખી જરૂરથી કહેજો. અમે આ બધી વાનગી બનાવવાનો પૂરો પ્રયત્ન કરશું. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. આવતીકાલે ફરી મળશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.